વેર અથવા વેર, WERE વેર અને WHERE વેર ઉચ્ચાર બેનો સરખો ઘણી વખત થાય છે. ક્યાં એટલે કઈ જગ્યાએ, એટ વિચ પ્લેસ. વેર છે એ શું અર્થ આપે છે? વેર ઇઝ ઇક્વલ ટુ એટ વિચ પ્લેસ, કઈ જગ્યાએ, એમ ટૂંકમાં કઈ જગ્યાએ, ક્યાં. ચાલો, વાક્ય રચના સાવ સરળ. સ્થળ વિશે જાણવા, સ્થળ વિશે જાણવા, આ બધામાં જે કાંઈ અપવાદો અને કંઈક હટકે અને કંઈક નવું આવે છે એ બધું એકસાથે, એની મજા છે. પછી સ્થળ વિશે જાણવા, વેરથી પ્રશ્ન પૂછાય, તમારે સ્થળ વિશે જાણવું છે. વેર ડુ યુ લીવ, તમે ક્યાં રહો છો, તમે ક્યાં રહો છો, તો વેર ડુ યુ લીવ, તમે ક્યાં રહો છો, તમે ક્યાં રહો છો. ગુજરાતીનું ઇંગ્લિશ એ મિત્રો સરળ છે. દાખલા તરીકે આવું મોટું વાક્ય લખીએ કે ગઈકાલે 6 વાગ્યે તમે તમારા મિત્રો સાથે ક્યાં જતા હતા, મતલબ ક્યાં જઈ રહ્યા હતા. આવું વાક્ય છે ને અંગ્રેજી કરવું છે આપણે. તો સૌથી પહેલા જવાની ક્રિયા કોણ કરતું હતું? યુ. ક્યાં જતા હતા? કોણ ક્યાં જતા હતા? તમે. તમે એટલે યુથી ચાલુ થાય, યુ. હવે જતા હતા એ કેવું વાક્ય છે? ચાલુ ભૂતકાળનું વાક્ય છે મિત્રો. તો વેર, WERE, વેર યુ ગોઈંગ, તમારા મિત્રો સાથે. પછી છેલ્લેથી લેતા જાઓ, વિથ યોર ફ્રેન્ડ્સ, વિથ યોર ફ્રેન્ડ્સ. 6 વાગ્યે તો એટ 6 o'clock, એટ 6 ગઈકાલે, YESTERDAY. હવે આજે ક્યાંનું અંગ્રેજી તો આગળ લગાડી દેવાનું છે. એ કંઈ વાક્યમાં એક્ટિવ પાર્ટિસિપેટ કરતા નથી. વેર યુ ગોઈંગ અહીંયા છે. અથવા તમે એમ ઇંગ્લિશ બનાવવું છે તો સૌથી પહેલાં વાક્યમાંથી WH નો જે શબ્દ હોય એ શોધો. ક્યાં? ઓકે, લખી નાખ્યું વેર. કયા નહીં હો, ક્યાં. યા ક અને ય જોડાયેલો હોય, માથે મીંડું હોય, ક્યાં. પછી હવે કરતા કોણ છે અને કાળ કયો છે? જતા હતા. ચાલુ ભૂતકાળ છે, કરતા યુ છે, તો વેર યુ ગોઈંગ. હવે જે બાકીનું વધ્યું ને છેલ્લેથી લેતા જાઓ. આમ તો છેલ્લેથી જ લીધું છે. તમારા મિત્રો સાથે, વિથ યોર ફ્રેન્ડ્સ, 6 વાગ્યે, એટ 6 o'clock ગઈકાલે, યસ્ટરડે. સાવ રચના શૈલી છે મિત્રો. હવે જ્યારે આપણે વેરથી પૂછાયેલા પ્રશ્નનો જવાબ આપવો છે, અંગ્રેજી સિમ્પલ છે સાવ. વેર લગાડો, નિયમ મુજબ કાળ, મોડલ્સ વગેરેની પ્રશ્નની રચના કરવાની છે. હવે આપણે શું જવાબ આપવો છે? વેર ડુ યુ લીવ, તમે ક્યાં રહો છો? તો દાખલા તરીકે તમારે એનો જવાબ આપવો છે કે હું લાતી પ્લોટમાં રહું છું, જસદણ રહું છું, રાજકોટ રહું છું, એમ. આઈ લીવ ઇન રાજકોટ. હવે એમાં પણ દાખલા તરીકે રાજકોટમાં જ તમે હો અને કોઈ પૂછે કે વેર ડુ યુ લીવ, તમે ક્યાં રહ્યો છો, તો તમારે કોઈ એરિયાનું નામ આપવાનું હોય. દાખલા તરીકે આઈ લીવ ઇન ભક્તિનગર, હું ભક્તિનગરમાં રહું છું. ભક્તિનગરમાં જ હો અને કોઈ પૂછે કે તમે ક્યાં રહ્યો છો, કે ભક્તિનગરમાં, અમે ભક્તિનગરમાં જ રહીએ છીએ. પણ ભક્તિનગરમાં ક્યાં? વેર ઇન ભક્તિનગર. તો પછી કંઈક તમે એક એરિયા, શેરી, વિસ્તાર, એડ્રેસ આપશો. આપણે ખૂબ ફેમસ પ્રશ્ન પૂછીએ છીએ કોલ કરીને, ક્યાં? મતલબ વેર આર યુ, તમે ક્યાં છો? આઈ એમ ઇન માય વર્લ્ડ, હું મારી દુનિયામાં છું. ગઈકાલે 6 વાગ્યે તમે તમારા મિત્રો સાથે ક્યાં જતા હતા? તો વી વેર ગોઈંગ ટુ અ સિનેમા. સ્થળ આવ્યું. અથવા તો વી વેર ગોઈંગ ટુ વોચ એ મૂવી, ક્યાં જતા હતા? મૂવી જોવા જતા હતા. ક્રિયા પણ આપવી પડે. પછી વિથ માય ફ્રેન્ડ્સ, 6 o'clock યસ્ટરડે. ટૂંકા જવાબો અપાય, ફૂલ આન્સર્સ પણ અપાય છે. ટૂંકા જવાબો આપવાના એની મેથડ પણ છે. એના માટે માત્ર એક શબ્દ જ આપવાનો છે. તમે વેર આર યુ,
એટ માય ઓફિસ, એટ ધ બસ સ્ટેશન, એટ ધ સી શોર, ઇન એ બસ, કોઈ પણ જવાબ આપી શકો. ઓકે, ચાલો ક્લિયર. નથિંગ મોર ઇન ધીસ ટોપિક. તમારી માટે રાખેલા વાક્યો પણ જોઈ લઈએ. ઉપયોગ. આ સ્થળ સૂચક ક્વેશ્ચન વર્ડ છે. કોઈ સ્થળ વિશે જાણવા વેરથી પ્રશ્ન પૂછાય છે. વાક્ય રચના. વેર હેલ્પિંગ વર્બ, સબ્જેક્ટ, મેઇન વર્બ. સહાયક ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદ, કર્તા ને મુખ્ય ક્રિયાપદ. વેર એમ આઈ, હું ક્યાં છું. વેર આર ધ સ્ટાર્સ, સ્ટાર્સ નહીં, આ ખોટું છે, અહીંયા ભૂલ છે. સ્ટાર્સ, સ્ટાર્સ, તારાઓ ક્યાં છે. વેર કેન એ મેન નોટ હેવ રીચડ ટીલ નાઉ, આ સરસ મજાનું વાક્ય છે. વેર કેનથી પૂર્ણકાળ છે. એ મેન નોટ હેવ રીચડ ટીલ નાઉ, અત્યાર સુધી માણસ ક્યાં પહોંચી શક્યો નથી, વર્તમાનનું છે. વેર કેન વી રીચ ઓન ટાઈમ, આપણે સમયસર કઈ જગ્યાએ અથવા ક્યાં પહોંચી શકીએ છીએ. વેર ડુ યુ લીવ, તમે ક્યાં રહો છો. વેર ડઝ કિશન સર ટેક લેક્ચર્સ, કિશન સર લેક્ચર ક્યાં લે છે, કઈ જગ્યાએ. વેર ડઝ ધ સન રાઇઝ ડેઇલી, સૂર્ય દરરોજ ક્યાં ઉગે છે. ઇન વિચ ડિરેક્શન, મતલબ કઈ દિશામાં. ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ ડેઇલી. વેર એટ ધ બેટલ ઓફ કુરુક્ષેત્ર ટેકન પ્લેસ, સરસ વાક્ય છે. કુરુક્ષેત્રનું યુદ્ધ ક્યાં થયું હતું. ધ બેટલ ઓફ કુરુક્ષેત્ર હેડ ટેકન પ્લેસ એટ કુરુક્ષેત્ર. વેર ઇઝ ધ ઇન્ડિયન આર્મી એટેક્ડ રિસન્ટલી, ભારતીય સૈન્યએ તાજેતરમાં ક્યાં હુમલો કર્યો છે. ઇન્ડિયન આર્મી હેઝ એટેક્ડ ઓન ધ બોર્ડર રિસન્ટલી. વેર હેઝ કાનુડો ગોન, કાનુડો ક્યાં ગયો છે. કાનુડો હેઝ ગોન ટુ યમુના રિવર વગેરે. ઓકે, એ શું આવી ગયું. તો હવે આ જે પ્રશ્નો છે મેં તમને જવાબ આપવાની રીત સમજાવી દીધી. તમારું કામ એ છે આ 10 પ્રશ્નો ઇંગ્લિશના લખો, એનું નીચે ગુજરાતી કરો, એ રિપ્લાય કરો, શોર્ટમાંય કરો ને ફૂલમાં પણ કરો. શીખવું છે સારી રીતે, દેન પ્રેક્ટિસ ઇઝ નીડેડ. ઓકે, જવાબ કેવી રીતે. જવાબ નીચે અપાય. ટુ બીના રૂપ કે અન્ય ક્રિયાપદો પછી સ્થળ દર્શક શબ્દ લખીને જવાબ લખાય. સમજાયું એ જ તે. વેર ઇઝ યોર ક્લાસ, માય ક્લાસ ઇઝ નિયર ધ બસ સ્ટેશન, તો નિયર ધ બસ સ્ટેશન સ્થળ દર્શક શબ્દ આવ્યો. વેર એમ આઈ અથવા તો વેર આર યુ, હું ક્યાં છું, તો તમે આવી ગયું જવાબમાં. યુ આર ઓન ધ માર્સ, તમે મંગળ ગ્રહ ઉપર છો. વેર ઇઝ ધ ચંદ્રયાન 3 વેર હેઝ ધ ચંદ્રયાન 3 રીચડ નાવ, ચંદ્રયાન 3 અત્યારે ક્યાં પહોંચ્યું છે વગેરે. વેર આર બર્ડ્સ ફ્લાઇંગ, પક્ષીઓ ક્યાં ઉડી રહ્યા છે. બર્ડ્સ આર ફ્લાઇંગ ઇન ધ સ્કાય, ઓવર અસ, આપણી ઉપર આકાશમાં ઉડી રહ્યા છે. વેર આર સ્કૂલ બોયઝ નાવ, નિશાળના વિદ્યાર્થીઓ અત્યારે ક્યાં છે. ધેર ઓન ધ પ્લેગ્રાઉન્ડ, રમતના મેદાન ઉપર છે. ઓકે, વેર આર વોટરમેલન્સ સોલ્ડ, પેશિવની રચના છે. તરબૂચ ક્યાં વેચાય છે, તો દે આર સોલ્ડ હિયર. ઓકે, તો સિમ્પલ છે મિત્રો. વેર, વાય, વેર, હાઉ, વેન, આ બધાની રચના એક જ સરખી છે. એટલે બધાની વોટ, વિચ વત્તા નામ જ્યારે કર્મ હોય ત્યારે, હુઝ વત્તા નામ કર્મ હોય ત્યારે, whom કર્મ તરીકે હોય ત્યારે બધાની આગળ લગાડો, પાછળ પ્રશ્નાર્થની રચના.